હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગીતાની રસોઈમાં। તો આજે આપણે બનાવીશું ચોળાફળી। તો ચોળાફળી બનાવવા માટે અહીંયા આપણે 1 વાટકી પાણી લીધું છે અને 1 ચમચી આપણે પાપડ ખાર લીધો છે। જો તમે સોડા પણ લઈ શકો છો, બેકિંગ સોડા, પણ એનાથી તમારી ચોળાફળીનું રિઝલ્ટ સારું નહીં આવે, એટલે તમારે પાપડ ખાર જ લેવો। અને આપણે પાપડ ખાર સ્વાદ અનુસાર આપણે મીઠું લીધું છે। મીઠું આપણે ઓછું લેવાનું છે। આપણે ઉપરથી સંચળ મરીનો આપણે જે મસાલો બનાવવાનો છંટકાવ કરીશું, એટલે આપણને થોડી કડક એવી લાગતી હોય છે, એટલે આપણે મીઠું ઓછું કરી દેવાનું છે। તો અહીંયા લોટને આપણે લઈ લીધા છે। લોટ આપણે 2 વાટકી આપણે ચણાનો લોટ હોય અને 1 વાટકી આપણે અડદનો લોટ લઈ લીધો છે। તો આ રીતે આપણે એનું માપ લેવાનું છે, તો જ તમારી પરફેક્ટ ચોળાફળી બનશે અને આ એનું પરફેક્ટ માપ છે। અને હવે આપણે જે પાણી લીધેલું છે એની અંદર આપણે થોડું થોડું ઉમેરતા લોટ આપણે એકદમ કઠણ એવો બાંધી લેવાનો છે, ખાલી ભેગો કરી લેવાનો છે અને પછી જ એની પ્રોસેસ આપણે આગળ કરવાની છે, તો જ તમારી પરફેક્ટ ચોળાફળી બનશે। અને ચોળાફળીનો લોટ આપણે આ રીતે ભેગો કરી દીધો છે અને હવે આ રીતે તમે જોઈ શકો છો, આપણે આ રીતે સરખો કરી અને કાસરોટમાં મૂકી અને ઉપર તેલ લગાવીને 2 ચમચી જેટલું આપણે તેલ અંદર રેડી દઈશું। અને આ રીતે તમારી પાસે દસ્તો હોય, કંઈ પણ હોય, તો તમે એને આ રીતે એને બરાબર ટીપી શકો છો। ટીપવો તમારે 10-15 મિનિટ સુધી તમારે આ રીતે એને ટીપતું રહેશો, તો જ તમારી ચોળાફળી એકદમ સ્મૂથ અને ફૂલશે અને એકદમ પોચી એવી બનશે અને કડક પોચી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગશે। તો આને તમારે લગાતાર ટીપતું રહેવું અને એકદમ સોફ્ટ જો લોટ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી તમારે એને, અને હવે આપણે આ રીતે તમે જોઈ શકો છો, અત્યારે લોટ એકદમ તૂટી જાય છે એવું તમે જોઈ શકો છો। અને હવે આપણે આ લોટને એકદમ એને મસળતા આ રીતે હાથથી એ કરતાં તમારે એને આ રીતે કરવાનું છે, તો જ તમારો લોટ એકદમ જ, જ્યારે એવો લોટ આપણો બનાવો ને કે લોટ આપણો જ્યાં ખેંચાતો હોય, રબર જેવો થાય, ત્યાં સુધી એને આપણે લોટને આ પ્રોસેસ કરવાની છે। અને લગભગ તમારે આ 15 મિનિટ સુધી તમારે આ ટીપવાનું અને આ રીતે ખેંચવાનો, તો જ તમારો લોટ એકદમ ચોળાફળીનો તૈયાર થશે। ઘણા બધા એવું કહેતા હોય છે કે એટલે આપણે આ રીતે ખેંચી લો કે પાણી અને લગાવતા જવું ને ઢીલો બનાવી દેવું, તો આ રીતે તમારી ચોળાફળી તૈયાર નહીં થાય। ચોળાફળીની પ્રોસેસ બહુ જ આ રીતે એકદમ હાર્ડ છે અને તમારે આ રીતે કરશો અને તમે જોઈ શકો છો એકદમ જ આપણે રબર જેવો થઈ ગયો છે। અને લોટમાં હવે આપણે તેલ લગાવી દઈશું। તેલ લગાવતા આપણે એને રોલ બનાવી લેવાનો છે। રોલ તમે જોઈ શકો છો, એકદમ જ આપણે એકદમ લીસા જેવો આ રીતે રોલ તૈયાર કરી દીધો છે। અને હવે આપણે ચાકુ લઈને એના મનપસંદ તમારે લુવા કટ કરી લેવાના। તો હું તમને બતાવું છું, જે સાઈઝની તમારે ચોળાફળી બનાવવી હોય એ સાઈઝના તમારે ટુકડા કરી લેવા। તો આપણે બધા ટુકડા આ રીતે કરી લઈશું। તો હું તમને એક ટુકડો લઈને બતાવું છું કે કઈ સાઈઝના તમારે એના ટુકડા કરવા। તો આ રીતે એના લુવા બધા કટ કરી લેવા। તો બધા લુવા આપણે કટ કરી લીધા છે અને હવે આપણે એક મોટા વાસણમાં લઈ લેવાનું, એની અંદર આપણે તેલ ઉમેરીશું, તો એટલે કે આપણા બધા લુવા ચોંટી ન જાય એના માટે આ રીતે તમે જોઈ શકો છો। તો તેલ લગાવશું અને પછી આપણે એક લુવો લઈને પાટલી ઉપર આપણે એને આ રીતે ઢાંકીને મૂકી દઈએ, એટલે આપણા લુવા સુકાય નહીં। અને હવે આપણે, જો તમને એમ વણતા ના ફાવતું હોય તો તમે ઘઉંનો કોરો લોટ લઈને પણ તમે એને વણી શકો છો। તો હવે આ રીતે આપણે લોટથી બધા વણી લઈશું। તમે જોઈ શકો છો, બહુ મોટી નહીં અને બહુ જાડી નહીં, અને મીડિયમ એવી આપણે થીક બનાવવાની છે। જે રોટલી આપણે કરતા હોઈએ છીએ એ રોટલી ટાઈપ જ આપણે એટલી જ થિકનેસ આપણે વણવાની છે। હું તમને બતાવું છું, જોઈ શકો છો।
તો હવે આપણે આ રીતે બધી વણી લેવાની છે ચોળાફળી. તો હું અત્યારે તમને વણીને બતાવું છું, બીજી પણ તમને સેમ એ રીતે વણીને બતાવું છું. તો જોઈ શકો છો આપણી ચોળાફળી એક રોટલી બનાવતા હોય છે એ રીતની, અને તમે જોઈ શકો આગળ પાછળ આપણો આંગળા દેખાય છે એ રીતની પતલી એવી બનાવી લીધી છે. તો આ રીતે આપણે બધી જ તૈયાર કરી દેવાની છે. અને પછી આપણે એક નીચે આપણે સફેદ કપડું, કોઈ પણ કપડું તમારે નીચે પથારીને બધી ચોળાફળીને તમારે એને 5 મિનિટ માટે એને સુકાવા દેવાની છે. 5 મિનિટ તમારે આ રીતે 2 મિનિટ માટે ઉલટ પુલટ કરતું રહેવું, અને પછી એને તમારે ફ્રાય કરવા લઈ લેવી. તો હવે આપણે સરસ ડ્રાય એવી થઈ ગઈ છે, અને હવે હું તમને પાટલી ઉપર લઈને બતાવું છું. તો આ રીતે તમારે એના મન સાઈડ કાપા કરી લેવા, જે સાઈડના તમારે ચોળા જોતા હોય ચોળાફળી એ રીતના તમારે આ તમે જોઈ શકો છો. આ રીતે આપણે કાપા કરી લીધા છે. બીજા હું પણ તમને બતાવું છું. તો આ રીતે આપણે બધી ચોળાફળીને તૈયાર કરી લઈશું. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને તમે સ્ટોર પણ કરી શકો છો. તો જો તમારે બધી જેટલી ખાવી હોય એટલી તમે તળી પણ શકો છો, અને બીજી તમે ફ્રીજમાં સ્ટોર કરી. હવે આપણે પટ્ટી કાપીને હું તમને બતાવું છું. તો જોઈ શકો છો તમે આ રીતે તમે એને ચોળાપટ્ટી પણ કરીને બનાવી શકો છો. તો હવે આપણે તેલ લઈ લઈશું. તો તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. તો હું તમને અંદર એને તળીને તમને બતાવું છું. તો જોઈ શકો છો આપણી ચોળાફળી એકદમ જ સરસ ક્રિસ્પી, ઉમેરતા જ આપણી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. અને જોઈ શકો છો. તો હું બીજી પણ તમને સેમ બતાવું છું આ રીતે. તો જોતાં જ આપણી કેવી સરસ ફૂલી જાય છે. તો હવે ફરી પાછા આપણે એને આ રીતે પ્લેટમાં લઈ લઈશું, અને હું બીજા પણ તમને બતાવું છું. તો જોઈ શકો છો બધી જ આપણી ચોળાફળી સરસ રીતે તળાઈને બહાર આવે છે, અને જોઈ શકો છો એકદમ ક્રિસ્પી. તો આ રીતે આપણે બધી જ તૈયાર કરી લેવાની છે. હું તમને અત્યારે 4, 5, 6 તળીને બતાવું છું, અને બીજી આપણે સ્ટોર કરી દઈશું ફ્રીજમાં. તો આ રીતે તમે જોઈ શકો છો બધી જ ચોળાફળી આપણી ફૂલીને એકદમ કેવી સરસ થઈ જાય છે. તો હવે આપણે જે પટ્ટી કાપેલી છે એને પણ આ રીતે ઉમેરી દઈશું. તો પટ્ટી પણ આપણી સરસ રીતે એકદમ જ ફ્રાય થઈ જાય છે, જોઈ શકો છો. તો આ રીતે બધી જ તમારે એને તળી લેવી. તમે આ રીતે એને પટ્ટી પણ કરી શકો છો. તો ફરી પાછી આપણે બધી તળી લઈશું. આ રીતે ઉમેરતા જ એકદમ ફૂલી જાય છે આપણી. તો ચોળાફળી ફૂલવી જ જોઈએ. અને આ રીતે તમે જોઈ શકો છો ઘરે આપણે ચોળાફળી કેવી રીતે બનાવીએ તમને મેં આજે. અને અહીંયા મેં સંચળ અને લાલ મરચાંનો છંટકાવ આપણે કરી દઈશું. કાળા નમક આપણે લીધું છે, અને લાલ મરચું આપણે લીધું છે. તો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે ઓછું તીખું કરી શકો છો. તો આ રીતે તમે એન્જોય કરી શકો છો. તો આ દિવાળી પર તમે બનાવો એકદમ ફૂલેલી ક્રિસ્પી ચોળાફળી. તો હવે આપણે જે આ પટ્ટી કાપેલી છે એની અંદર આપણે છંટકાવ કરી દઈશું. તો મિત્રો તમને જો આ ચોળાફળીની રેસિપી પસંદ આવી હોય, મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આવજો. નવી રેસિપી સાથે ફરી મળીશું.